નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર જોઈશે કે ગુજરાત સરકાર દ્વારા પાક નિષ્ફળ સહાય છે તે જાહેર કરવામાં આવી છે। તેની અંદર ખેડૂતને નુકસાનની કેટલી સહાય આપવામાં આવશે, હેક્ટર દીઠ કેટલી સહાય આપવામાં આવશે, કયા વિસ્તારમાં આપવામાં આવશે, કેવી રીતે અરજી કરવાની થશે, શું કાંઈ પ્રોસેસ છે, તે તમામ માહિતી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે। તે ઓફિશિયલ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો મિત્રો વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઇક શેર જરૂર કરજો। તો ચાલો મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો તમે જોઈ શકો છો, પાક નુકસાનીનો સામનો કરતા ખેડૂતની પડખે રાજ્યના સંવેદનશીલ રૂપાણી સરકાર મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ ખેડૂતો માટે જાહેર કર્યું 3,700 કરોડનું સહાય પેકેજ। એટલે ગુજરાત સરકાર દ્વારા, રૂપાણી સરકાર દ્વારા ખેડૂતને જે વરસાદના કારણે નુકસાન થયું છે તેવા ખેડૂત માટે 3,700 એટલે કે 350 કરોડનું સહાય પેકેજ છે તે સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે। હવે આપણે જોઈએ કે કેવી રીતે મળશે। તો જે વિસ્તારની અંદર 33% કે તેથી વધુ પાકની નુકસાનીના બદલે મહત્તમ 2 હેક્ટર માટે પ્રતિ હેક્ટર ₹10,000ની સહાય છે તે ચૂકવવામાં આવશે। એટલે કે 20,000 સુધીની સહાય મળી શકે છે। 33% કે તેથી વધુ નુકસાન થયું છે તેવા વિસ્તારની અંદર 2 હેક્ટર સુધીની સહાય મળશે। 1 હેક્ટરે ₹10,000ની સહાય છે તે ચૂકવવામાં આવશે, અને જો 2 હેક્ટર માટે નુકસાની થયું હોય તો ₹20,000ની સહાય મળશે। હવે આગળ જોઈએ તો ગુજરાતના 27 લાખ ખેડૂતને આનો લાભ મળશે કે જે વિસ્તારની અંદર 33%થી નુકસાન થયું છે તેવા 27 લાખ ખેડૂતને આનો લાભ મળશે। 20 જિલ્લાના 123 તાલુકાના 37 લાખ હેક્ટર વિસ્તારને આની અંદર આવરી લેવામાં આવ્યો છે। એટલે 123 તાલુકાની અંદર આનો લાભ મળશે અને 37 લાખ હેક્ટર વિસ્તાર છે તેવા ખેડૂતને આનો લાભ મળશે। હવે ખાસ જોઈએ તો સહાય માટે 1 ઓક્ટોબરથી ઓનલાઈન પોર્ટલ ઉપર અરજી કરી શકાશે। અરજીનો ખર્ચ છે તે રાજ્ય સરકાર ભોગવશે। એટલે આના માટે પહેલી વાર તમે ઓનલાઈન અરજી કરી શકશો। તમારા પાકની અંદર નુકસાન થયું છે, ખેતરની અંદર નુકસાન થયું છે, તેના માટેની સહાયની અરજી છે તે ઓનલાઈન તમે જાતે કરી શકશો અને 1 ઓક્ટોબરથી તેની શરૂઆત થશે અને આ અરજી છે તે ફ્રી ઓફ કરી શકશો। તેનો ખર્ચ છે તે રાજ્ય સરકાર ભોગવશે અને સહાય છે તે સીધી ખેડૂતના ખાતામાં ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર કરી દેવામાં આવશે। એટલે કે 1 હેક્ટરના દીઠ 10,000 અને તમને વધારે નુકસાન થયું હોય ને 2 હેક્ટર જમીન હોય તો 20,000ની રકમ છે તે સીધી તમારા ખાતાની અંદર રાજ્ય સરકાર દ્વારા જમા કરાવવામાં આવશે। તો આવી જાહેરાત છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે। ટૂંકમાં 2 હેક્ટર સુધી તમને ₹20,000ની સહાય મળશે। 1 ઓક્ટોબરથી તેની ઓનલાઈન અરજી કરી શકાશે। 27 લાખ ખેડૂતને ફાયદો થશે અને 350 કરોડનું પેકેજ રાજ્ય સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યું છે। તો મિત્રો જે આ લેટેસ્ટ માહિતી હતી તે તમને આપી છે। જો આ વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।